નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે હવે આપણે ગાલા એસાઇનમેન્ટ નું પ્રશ્નપત્ર 1 જે વિભાગે જે 24 ગુણની અંદર તમને બોર્ડ એક્ઝામ ની અંદર પૂછાય છે એવા શોર્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યા, ખરા ખોટા, એમસીક્યુ અને એક માર્ક્સ ના સવાલ જવાબ, તો વિભાગ A નું આપણે આજે સોલ્યુશન કરીશું। તો વિભાગ A ની અંદર તમને અહીંયા પહેલો પ્રશ્ન એવો પૂછેલો છે કે ઝિંક ઓક્સાઇડ ની કાર્બન સાથે પ્રક્રિયા કરતા એમાંથી ઝિંક ધાતુ અને કાર્બન મોનોક્સાઇડ છૂટું પડે છે એ પ્રકારનું એક સમીકરણ આપેલું છે। તો ખાલી જગ્યાનું રિડક્શન થાય છે એટલે આપેલી જે પ્રક્રિયા છે એમાંથી કોનું રિડક્શન થાય છે એવું તમને ક્વેશ્ચન ની અંદર પૂછેલું છે। તો અત્યારે તમે ઝિંક ઓક્સાઇડ ની કાર્બન સાથે પ્રક્રિયા કરો છો તો ઝિંક ઓક્સાઇડ માંથી ઓક્સિજન જે છે એ દૂર થઈ જાય છે એટલે ઝિંક ઓક્સાઇડ માંથી અહીંયા તમને મળે છે ઝિંક ધાતુ। એટલે ઓક્સિજન દૂર થયો તો જે પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન દૂર થતો હોય, જે પ્રક્રિયા ઓક્સિજન જે છે એ દૂર થતો હોય એ પ્રક્રિયાને આપણે કહીએ છીએ રિડક્શન। તો અત્યારે તમને કોનું રિડક્શન થાય છે તો એમાં આવશે ઝિંક ઓક્સાઇડ। તો ઝિંક ઓક્સાઇડ ની કાર્બન સાથેની પ્રક્રિયા દરમિયાન ઝિંક ધાતુ છૂટી પડે છે તો આ પ્રક્રિયામાં ઝિંક ઓક્સાઇડ જે છે એનું રિડક્શન થાય છે। પછી એવું કીધું છે કે બ્યુટેનોન ના 4 કાર્બન ધરાવતું સંયોજન છે। બ્યુટેનોન જે છે એનું સૂત્ર બનશે આ પ્રકારનું CH3 CH2 COO CH3। તો આ પ્રકારનું જે સંયોજન છે CH3 CH COO CH3 પ્રકારનું સંયોજન છે તેમાં ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ આવેલો છે। તો બ્યુટેનોન જે છે એની અંદર ક્રિયાશીલ સમૂહ આવે છે ડબલ બોન્ડ C ડબલ બોન્ડ O જેને આપણે કહીએ છીએ કીટોન। તો બ્યુટેનોન જે છે એની અંદર કીટોન ક્રિયાશીલ સમૂહ આવેલો છે C ડબલ બોન્ડ C ડબલ બોન્ડ O। ત્રીજું કીધું છે કે બ્રોકોલી ખાલી જગ્યામાંથી કૃત્રિમ પસંદગી દ્વારા વિકસાવાય છે। તો બ્રોકોલી જે છે એ જંગલી કોબીજનો પ્રકાર છે। જંગલી કોબીજ જે છે એની ટોટલ 5 જાતો હોય છે, એમાંથી છે બ્રોકોલી, ફ્લાવર, કેલે, કલરબી। તો આપણા આહારની અંદર એની પછી તમને એવું ખાલી જગ્યા પૂછેલી છે કે આપણા આહારમાં ખાલી જગ્યાની ઉણપથી ગોઈટર રોગ થાય છે। તો આહારની અંદર આયોડિનની ઉણપથી ગોઈટર થાય છે એટલે આપણા આહારમાં આયોડિનની ઉણપથી ગોઈટર થઈ શકે છે। સાબુના અણુમાં મિસલ તરીકે ઓળખાતી રચના બનાવે છે। પૂછું છે ખરું કે ખોટું? તો સાબુના અણુની જે રચના છે એ મિસલ તરીકે ઓળખાય છે એટલે આપેલું વિધાન જે છે એ ખરું છે। પછી કીધું છે ઓપ્ટિશિયને ચશ્માની બનાવટ માટે વપરાયેલ શુદ્ધિકારક લેન્સ નો પાવર -0.4 ડાયોપ્ટર છે। તો લેન્સનો પ્રકાર જે છે એ બહિર્ગોળ છે। હવે લેન્સનો પાવર જે છે અહીંયા તમને -0.5 ડાયોપ્ટર આપેલો છે, 0.4 ડાયોપ્ટર આપેલો છે। તો લેન્સનો પાવર જ્યારે માઇનસમાં હોય ત્યારે એ પ્રકારનો જે લેન્સ જે છે એ અંતર્ગોળ લેન્સ કહેવાય છે। અહીંયા તમને લેન્સનો પ્રકાર આપેલો છે બહિર્ગોળ એટલે આપેલું વિધાન જે છે એ ખોટું છે। યાદ રાખવાનું કે જ્યારે પણ લેન્સનો પાવર ઋણ હોય ત્યારે તે અંતર્ગોળ લેન્સ તરીકે વર્તે છે અને લેન્સનો પાવર જો ધન હોય તો એ બહિર્ગોળ લેન્સ તરીકે ઓળખે છે। પણ અહીંયા આપેલું છે તમને લેન્સનો પાવર -0.4 ડાયોપ્ટર, તો એ લેન્સ બહિર્ગોળ છે તો આપેલું વિધાન ખોટું છે। ત્યાર પછી પૂછેલું છે પરાવર્તિત ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે। તો આ વિધાન જે છે એ પણ તદ્દન ખોટું છે। પરાવર્તિત ક્રિયાનું સંચાલન જે છે મુખ્યત્વે મગજ અને કરોડરજ્જુ કરે, જ્યારે અહીંયા તમને આપેલું છે હૃદય દ્વારા થાય છે તો આપેલું વિધાન જે છે એ ખોટું છે। એટલે પરાવર્તિત ક્રિયાનું સંચાલન જે છે એ હૃદય દ્વારા થાય છે તો આપેલું વિધાન ખોટું છે। નીચે પૈકી કયું તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મ ધરાવતું નથી? હવે નિષ્ક્રિય વાયુ હોય તો એની અંદર આ બધા તત્વોનો સમાવેશ થાય છે, હિલિયમ છે, નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન, ઝીનોન, રેડોન। તો આ બધા નિષ્ક્રિય વાયુ છે। તો અહીંયા તમને ઓપ્શનની અંદર આપેલા છે હાઇડ્રોજન, હિલિયમ, નિયોન ને આર્ગોન। તો હાઇડ્રોજન, હિલિયમ, નિયોન, આર્ગોન આ બધા જે છે
હિલિયમ, નિયોન ને આર્ગોન તો એ બધા નિષ્ક્રિય વાયુ છે, પણ તમને સવાલ પૂછ્યો છે કે નીચેનામાંથી કયું તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવતું નથી, તો એની અંદર આવશે હાઇડ્રોજન તત્વ. હાઇડ્રોજન તત્વ જે છે એનું હજી આવર્ત કોષ્ટકની અંદર સ્થાન નિશ્ચિત નથી, એટલા માટે આવર્ત કોષ્ટકની અંદર એને સૌથી ઉપરના ભાગની અંદર મૂકવામાં આવેલું છે. નીચે આપેલા પૈકી કયો માદા માનવના પ્રજનન તંત્રનો ભાગ નથી? માદા માનવના પ્રજનન તંત્રના ભાગ પૂછેલા છે, તો અંડવાહિની. તો અંડવાહિની જે છે માદા માનવ તંત્રનો ભાગ છે. ગર્ભાશય પણ માદાનો જ ભાગ છે. પછી શુક્રવાહિની અને અંડવાહિની એ બધા ભાગો આપેલા છે. તો અહીંયા જે શુક્રવાહિની જે છે એ પુરુષના પ્રજનન તંત્રનો ભાગ છે, તે માદાનો ભાગ નથી. તો એમાં જવાબ આવશે શુક્રવાહિની. પછી પૂછ્યું છે ફોસિલ ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ શાના માટે કરવામાં આવે છે? તો ફોસિલ ડેટિંગ પદ્ધતિ અથવા તો એને બીજું કહેવાય છે રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિ. તો ફોસિલ ડેટિંગ પદ્ધતિ અને કાર્બન ડેટિંગ પદ્ધતિ જે છે એ અશ્મિના ઉંમરનો અંદાજ નક્કી કરવા માટે વપરાતી પદ્ધતિ છે. એટલે કોઈ પણ અશ્મિનું આયુષ્ય નક્કી કરવું હોય તો એના માટે વપરાય છે ફોસિલ ડેટિંગ પદ્ધતિ. અને જે બીજા નામે ઓળખાય છે કાર્બન ડેટિંગ પદ્ધતિ, એમાં કાર્બનનો જે સમસ્થાનિક જે છે C14 આ પ્રકારનો સમસ્થાનિક જે છે એની અંદર સૌથી વધારે વપરાય છે. પછી પૂછેલું છે માનવ સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વયની વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે કેટલું હોય છે? તો માનવ આંખ જે છે એનું નજીક બિંદુ હોય છે 25 સેન્ટીમીટર. 25 સેન્ટીમીટર થી નજીક રહેલી વસ્તુ જે છે 25 સેન્ટીમીટર રહેલી વસ્તુ માનવ આંખ જે છે એ સરળતાથી પારખી શકે છે. અને એની જગ્યાએ તમને ધારો કે દૂર બિંદુ પૂછાય તો દૂર બિંદુ આવી શકે છે અનંત અંતર. અહીંયા તમને નજીક બિંદુ છે તો નજીક બિંદુ હોય છે 25 સેન્ટીમીટર. આધુનિક આવર્ત કોષ્ટકમાં મારું સ્થાન ત્રીજા આવર્તમાં અને બીજા સમૂહમાં આવેલું છે. તો બોલો હું કયું તત્વ છું? તો આધુનિક આવર્ત કોષ્ટકની આપણે વાત કરીએ તો તમને એવું કીધું છે આધુનિક આવર્ત કોષ્ટક જે છે એની અંદર ઊભી હરોળો જે છે એને આવર્ત તરીકે ઓળખવામાં આવે છે. તો ઊભી હરોળની અંદર આવર્ત તરીકે ઓળખવામાં આવે છે. પહેલો જે છે એમાં હાઇડ્રોજન આવે પહેલા આવર્તની અંદર. બીજો આવર્ત જે છે એની અંદર લિથિયમ, બેરિલિયમ જેવા તત્વો આવે. પછી નીચેના ભાગની અંદર આવે સોડિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો. તો અહીંયા તમને પૂછ્યું છે આધુનિક આવર્ત કોષ્ટકમાં મારું સ્થાન ત્રીજા આવર્તમાં, એટલે આ પહેલો આવર્ત, આ બીજો આવર્ત ને ત્રીજો આવર્ત, અને બીજા સમૂહમાં તો ત્રીજા આવર્ત ને બીજા સમૂહનું તત્વ જે છે એ છે મેગ્નેશિયમ Mg. તો આધુનિક આવર્ત કોષ્ટકમાં મારું સ્થાન ત્રીજા આવર્ત અને બીજા સમૂહની અંદર આવેલું છે તો એ તત્વ હશે મેગ્નેશિયમ Mg. પછી સવાલ પૂછ્યો કે ચંદ્ર પૃથ્વીના ગુરુત્વાકર્ષણને કારણે સમુદ્રમાંથી કયા પ્રકારની સામુદ્રિક ઉર્જા મેળવે છે? તો ચંદ્ર પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે દરિયો જે છે સમુદ્ર એની અંદર ભરતી ઉર્જા એટલે કે ભરતી ઉત્પન્ન થાય છે અને ભરતીની અંદરથી પણ આપણે ઉર્જા મેળવી શકીએ. એટલે એમાંથી કઈ ઉર્જા મળશે? તો ભરતી ઉર્જા. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માન ઉપરથી રાખવામાં આવેલો છે? વિદ્યુત પ્રવાહ જે છે વિદ્યુત પ્રવાહને આપણે દર્શાવીએ છીએ I બરાબર Q ના છેદમાં T. Q એટલે થાય કુલમ અને T એટલે થાય છે સમયગાળો. એટલે કુલમ પ્રતિ સેકન્ડ એનો એસઆઈ એકમ છે, પણ એનું જે નામ જે છે 1 કુલમ પ્રતિ સેકન્ડને આપણે કહીએ છીએ એમ્પિયર, અને એમ્પિયર નામના વૈજ્ઞાનિકની યાદમાં એનો બીજો એકમ રાખવામાં આવેલો છે એમ્પિયર. એટલે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે કયા વૈજ્ઞાનિકને માનમાં રાખવામાં આવેલો છે? તો એમાં આવશે એમ્પિયર. માનવ આંતરડામાં કયા પ્રકારના જીવાણુ મળી આવે છે? તો માનવ આંતરડામાં મળી આવતા જે જીવાણુનું નામ છે બેક્ટેરિયાનું નામ એને આપણે કહીએ છીએ કોલિફોર્મ. તો માનવ આંતરડાની અંદર માનવ આંતરડામાં મળી આવતા બેક્ટેરિયા જે છે એ કોલિફોર્મ તરીકે ઓળખાય છે. પછી સવાલ પૂછેલો છે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિક જે છે એ જૈવ અવિઘટનીય પદાર્થ છે, એનો વિઘટન ક્યારેય થતું નથી, એટલા માટે તે જૈવ અવિઘટનીય પદાર્થ છે, માટે તેનો ઉપયોગ ટાળવો જોઈએ.
કળી ચૂનાનું અણુસૂત્ર સૂત્ર પૂછું તો કળી ચૂનો એટલે થાય છે કેલ્શિયમ ઓક્સાઇડ CaO, જેને આપણે કહીએ છીએ કેલ્શિયમ ઓક્સાઇડ. તો કળી ચૂનાનું સૂત્ર કયું છે તો એમાં આવશે કેલ્શિયમ ઓક્સાઇડ CaO. આલ્કીન નું સામાન્ય સૂત્ર પૂછ્યું છે તો આલ્કીન જે છે એનું સામાન્ય સૂત્ર થશે CnH2n. C2H6 માં CH બંધની સંખ્યા જણાવો એવું તમને પૂછેલું છે. C2H6 હોય એટલે એનું બંધારણ જે છે આ પ્રકારનું બનશે, કાર્બન અને આજુબાજુ બંને બાજુ 3 હાઇડ્રોજન. તો આ જે બંધારણ આપેલું છે C2H6 એટલે આપણે એને કહીએ છીએ ઇથેન. તો એની અંદર તમને CH બંધની સંખ્યા પૂછેલી છે. CH બંધ એટલે આપણે અહીંયા જોઈ શકીએ 1 2 3 4 5 ને 6. તો CH બંધની સંખ્યા કેટલી છે 6. અને કાર્બન કાર્બન વચ્ચેની બંધની સંખ્યા પૂછે તો એમાં આવશે 1. પર્યાવરણને બચાવવા માટેના 5 R જણાવો. તો પર્યાવરણને બચાવવા માટેના 5 R જે છે એમાં છે રીયુઝ છે, પછી રિસાયકલ છે, રીપર્પસ છે, રિડ્યુસ છે અને રિફ્યુઝ છે. તો પર્યાવરણને બચાવવા માટેના 5 રીયુઝ છે, રિસાયકલ છે, રીપર્પસ છે, રિડ્યુસ છે અને રિફ્યુઝ છે. કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રી ભવનાંક. તો કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રી ભવનાંક જે છે હંમેશા ગ્રેટર ધેન 1 હોય છે, એટલે કે 1 કરતા મોટો હોય છે. એમાં આપણને ખબર છે હવાનો વક્રી ભવનાંક, તો હવાનો વક્રી ભવનાંક છે 1. પછી પાણીનો વક્રી ભવનાંક જે છે 1.33 છે. હવાનો વક્રી ભવનાંક સામાન્ય રીતે 1.01 છે, પાણીનો 1.33. કાચનો વક્રી ભવનાંક પૂછે તો એ થાય 1.50. હીરાનો વક્રી ભવનાંક પૂછે તો એ થાય 2.42. તો તમે જોઈ શકો છો બધે વક્રી ભવનાંક જે છે એ હંમેશા 1 કરતા મોટો જોવા મળે છે, એટલે કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રી ભવનાંક હંમેશા ગ્રેટર ધેન 1 હોય છે. કઈ અધાતુ તત્વ ચળકાટ ધરાવે છે એવો MCQ પૂછેલો છે. તો અધાતુ તત્વ ચળકાટ ધરાવે એનું નામ છે આયોડીન. આયોડીન અધાતુ તત્વ છે. બધી અધાતુ તત્વ જે છે એ ચળકાટ ધરાવતી નથી, પરંતુ આયોડીન જ એક એવું અધાતુ તત્વ જે છે એ ચળકાટ ધરાવે છે. તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહેવાય છે તેના ઉદાહરણ આપો. તો તટસ્થીકરણ આપણે કોને કહીએ છીએ તો લખી શકાય એમાં કે એસિડની બેઝ સાથેની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. અને એના ઉદાહરણ આપવાના કીધા છે. તો એસિડ તરીકે ધારો કે હું લઉં છું હાઇડ્રોક્લોરિક એસિડ HCl અને બેઝ તરીકે લઉં છું ધારો કે NaOH. તો HCl ને આપણે NaOH સાથે પ્રક્રિયા કરીએ છીએ તો આમાંથી H+ હોય, Cl- હોય અને Na+ હોય, OH- હોય. તો આના ધન આયન આના ઋણ સાથે જોડાય, અહીંયા ક્ષાર તરીકે બનશે NaCl. અને H+ અને OH- બંને ભેગું થઈને એમાંથી બનાવે છે પાણી. તો HCl પ્લસ પાણી છૂટો પડશે. એ જ રીતે બીજું ઉદાહરણ આપણે લખવું હોય ધારો કે HCl ની જગ્યાએ હું એસિડ તરીકે લઉં છું H2SO4 અને બેઝ તરીકે હું લઉં છું KOH પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો H2SO4 ની પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરશું તો આ બાજુ આપણને મળશે K2SO4 પ્લસ છૂટું પડશે પાણી. તો આ એસિડની બેઝ સાથેની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. ત્યારબાદ અહીંયા તમને કીધું છે 1 માઇક્રોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો 1 માઇક્રોમીટર બરાબર થાય છે 10⁻6 મીટર. એટલે 1 માઇક્રોમીટર બરાબર થાય છે 10⁻6 મીટર. એની જગ્યાએ તમને આવું પણ પૂછીએ કે 1 મીટર બરાબર ખાલી જગ્યા માઇક્રોમીટર. તો 1 મીટર બરાબર થઈ જશે 10⁻6 માઇક્રોમીટર. જેની જગ્યાએ તે આવું પૂછીએ કે 1 માઇક્રોમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. 1 માઇક્રોમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર પૂછેલું છે. તો 1 માઇક્રોમીટર બરાબર થાય 10⁻6 અને 1 મિલીમીટર જે છે
1 મિલીમીટરની જગ્યાએ આપણે લખી શકીએ મિલીમીટરની ઉછેદમાં લઈ જાવ તો થઈ જશે 10⁻3 તો આ ઉપર જશે તો -6 માંથી 10⁻3 જાય એટલે -3 જાય અલું ઉપર જશે એટલે પ્લસ થશે એટલે અહીંયા 10⁻6 માંથી 10⁻3 જાય તો અહીંયા આવશે 10⁻3 મિલીમીટર. તો આમાંથી આ રીતના MCQ પણ પૂછી શકે